જયેશ અને સોહિલે તેમના વાળામાંથી એક ગરોળી પકડી, જેનું શરીર 17/8 ઇંચ લાંબું છે અને તેની પૂંછડી 10/8 ઇંચ લાંબી છે. ગરોળીના શરીર અને પૂંછડીની કુલ લંબાઈ કેટલી હશે? હવે સારી વાત એ છે કે ગરોળી માપપટ્ટી પાસે જ ઊભી છે, જેના પર ઇંચમાં માપ દર્શાવેલ છે. એટલું જ નહીં, 1 ઇંચના 8 ભાગ કરીને દર્શાવેલ છે. જુઓ, આ 1 ઇંચ છે, જેમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8 8 ભાગ આપેલ છે. આમ જુઓ, 17/8 ઇંચ લાંબું શરીર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 આ આખો ભાગ થશે 17/8. ધ્યાનથી જુઓ, તે 2.1 અષ્ટમાંશ જેટલું છે. 8 દુ 16 વત્તા 1 શેષ બરાબર 17. હવે જુઓ કે ગરોળીના શરીરની લંબાઈ છે 17/8 જેટલી. આપણે ગણતરી પણ કરી 17/8, અહીં લખીએ 17/8. તેમજ અહીં જણાવ્યું છે કે તેની પૂંછડી 10/8 ઇંચ જેટલી લાંબી છે, માટે અહીંથી ગણીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આમ આ અંતર આપણે જેમ ગણ્યું તે મુજબ 10/8 છે, જે તેની પૂંછડીના છેડા સુધીની લંબાઈ છે. હવે પ્રશ્નમાં છે કે ગરોળીના શરીર અને પૂંછડીની કુલ લંબાઈ કેટલી હશે? તે માટે આપણે આ 17/8 અને 10/8 સરવાળો કરીએ, માટે તે થશે 17 વત્તા 10/8 = 27/8. આમ અહીં જે નિશાન છે તેની કિંમત થશે 27/8. હવે જો તમને તે મિશ્ર સંખ્યા સ્વરૂપે લખવું હોય તો તેને લખાય 8 × 3 = 24 અને શેષ વધે 3, તેથી તેને લખાય 3.3 અષ્ટમાંશ. હવે માપ પટ્ટી પર જુઓ, 1, 2 અને 3 અને બીજા 1, 2, 3 અષ્ટમાંશ. આમ આ બંને બાબતો સમાન છે.